હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ કંઈક ઉનાળામાં ખાવાનું જ્યારે મન ના થાય ત્યારે તમે એક ગ્લાસ જ્યુસ પી લેશો તો તમને આખો દિવસ મજા આવશે। એવું જ્યુસ આપણે બનાવીએ છીએ, નેચરલ જ્યુસ। અને જો મિત્રો તમને મારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ નેચરલ જ્યુસ। તો મિત્રો, નેચરલ જ્યુસ બનાવવા માટે મેં આ એક ગ્લાસ દૂધ લીધેલો છે। અને મિત્રો, આપણે આ એક ગ્લાસ જ્યારે આ દૂધ આ જ્યુસ પીશું ત્યારે તમે આખો દિવસ તમને થાક અને નબળાઈનો અહેસાસ નહીં થાય। તમને થાક અને નબળાઈ તો એકદમ છૂમંતર થઈ જશે, એટલું આ મસ્ત જ્યુસ બને છે। મિત્રો, હવે આપણે આને એકવાર જ આપણે દૂધ વધારે પકવવાનું નથી, ઉકાળવાનું નથી। આને ખાલી આપણે એકવાર ઉફાણો આવવા દેવાનો છે। આપણું દૂધ એકવાર ઉફાણો આવે એટલે આપણે આ દૂધને નીચે લઈ લેશું। તો મિત્રો, આપણે આ દૂધમાં એક ઉફાણો આવી ગયો છે। હવે ગેસને બંધ કરી દેશું અને આપણે દૂધને નીચે લઈ લેશું। તો મિત્રો, આપણે આ દૂધની તપેલીને નીચે લઈ લીધેલી છે। તો હવે એમાં આપણે આટલા ધાગા છે 15 થી 20 જેટલા, એટલા એમાં જવા દેશું। આને સારા કલર અને આપણે કેસર ગમે તે ઋતુમાં આપણે ખાઈ શકીએ છીએ। આ આપણે એકદમ સદાબહાર હોય છે અને કેસર ના હોય હાજર તો તમે ન નાખો તો પણ ચાલે। આ આટલા 2 ચમચી જેટલા કાજુ છે એને પણ એમાં જવા દેશું। 2 ચમચી જેટલી બદામ છે એને પણ એમાં જવા દેશું। આ બધું ગરમ દૂધમાં જ નાખવાનું છે જેથી એકદમ સરસ સોફ્ટ થઈ જાય। મિત્ર, આ મેં 10 નંગ જેટલા ખજૂર લીધેલા છે। ખજૂર તમે કોઈ પણ વાપરી શકો છો, સોફ્ટ અથવા તો કડક જે હોય તે તમે વાપરી શકો છો। ઘરે જે હાજર હોય એ નાખી દેવાનું છે। અને ખજૂરમાં ભરપૂર પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ, ફાઈબર, આયરન, કેલ્શિયમ, પોટેશિયમ, વિટામિનથી ભરપૂર હોય છે, એટલે આપણે ખજૂર આમાં નાખવો ખૂબ જરૂરી છે। અને મિત્રો, આપણે આમાં ખાંડ કે સાકર કે કોઈ વસ્તુ નથી નાખવાની અને ગોળ તો બિલકુલ નહીં, દૂધ અને ગોળ સાથે ન હોય એના માટે। હવે આપણે આને સારી રીતે આવી રીતે રાખી દેવાનું છે। અને મિત્રો, આપણે હવે આને અડધી કલાક માટે રાખી દેવાનું છે, પછી આપણે આનું જ્યુસ બનાવીશું। તો મિત્રો, 30 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે સરસ આપણા ખજૂર પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે અને બદામ અને કાજુ પણ સરસ સોફ્ટ થઈ ગયા છે। મિત્રો, આ ખજૂર મારે ઠળિયા વગરનો હતો અને તમારે ખજૂરમાં ઠળિયા હોય તો તમારે કાઢી લેવાના છે, પછી જ આપણા આમાં જવા દેવાનો છે। તો મિત્રો, હવે આપણે આને મિક્સરની જારમાં જવા દઈશું। તો મિત્રો, આ વચ્ચેની જે જાર છે મિક્સરની, એમાં આપણે જવા દેવાનું છે। આવી રીતે જવા દઈશું। અને મિત્ર, આમાં મેં એક નંગ કેળાના આવા નાના નાના ટુકડા કરી લીધેલા છે। કેળામાં ખૂબ કેલ્શિયમ હોય છે અને આપણા હાડકાં પણ મજબૂત કરે છે અને બીજા નંબરમાં કબજિયાત પણ દૂર થાય છે। આપણે કેળાને પણ એમાં જવા દેવાના છે અને આપણે બધાને આપણે ક્રશ કરી લેવાનું છે। આપણે ઢાંકણ ઢાંકી અને મિક્સરમાં આપણે આને ક્રશ કરી લેશું। તો મિત્ર, આપણું આ જ્યુસ તૈયાર થઈ ગયું છે સરસ એકદમ। મિત્ર, આ જ્યુસ તમને મગજને પણ ઠંડક આપે છે, મગજને મજબૂત બનાવે છે, હૃદયને મજબૂત બનાવે છે, પાચન તંત્રને પણ મજબૂત બનાવે છે અને હાડકાં પણ મજબૂત બને છે આપણે આ જ્યુસ પીવાથી। મિત્રો, એકદમ સરસ આપણું જ્યુસ તૈયાર થઈ ગયું છે। મિત્રો, હવે આપણે આને એક ગ્લાસમાં લઈ લેશું। મિત્રો, આવી રીતે એક ગ્લાસમાં આપણે લઈ લેશું। એકદમ મસ્ત આપણું જ્યુસ તૈયાર થઈ ગયું છે। તો મિત્રો, તૈયાર છે આપણું આ નેચરલ જ્યુસ। તો મિત્રો, આ નેચરલ જ્યુસની રેસીપી તમને કેવી લાગે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા। ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ।